નમસ્કાર બાળકો, વિડિયો લેક્ચરમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચેપ્ટર 5 ચુંબકત્વ અને દ્રવ્ય એમાં ટોપિક નંબર 5.2 તેમાં આગળની થિયરી જોવાની છે. ગજિયા ચુંબક અને સોલેનોઇડની ચુંબકીય ક્ષેત્રરેખાઓની સરખામણી કરો કે સામ્યતા દર્શાવો. એટલે આ બંનેની ચુંબકીય ક્ષેત્રરેખા એકબીજાને કેવી રીતે મળતી આવે છે તે આપણે દર્શાવવાનું છે. તો પહેલી આકૃતિ એ ગજિયો ચુંબક અને તેની ચુંબકીય ક્ષેત્રરેખા દર્શાવે છે. બીજી આકૃતિ એ સોલેનોઇડ અને તેની ચુંબકીય ક્ષેત્રરેખા દર્શાવે છે. તમે આકૃતિ પરથી જ જોઈ શકો છો કે બંનેની ચુંબકીય ક્ષેત્રરેખા લગભગ બધી જ રીતે સરખી છે. બંનેમાં ચુંબકીય ક્ષેત્રરેખા બંધગાળો રચે છે. બંનેમાં ચુંબકીય ક્ષેત્રરેખા બંધગાળો રચે બહારની તરફ એન થી એસ તરફ અને અંદરની તરફ એસ થી એન તરફ. ત્યારબાદ બંનેમાં અક્ષ પરના બિંદુએ એ ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય, કારણ કે અક્ષ પર ચુંબકીય ક્ષેત્ર રેખાઓ નજીક નજીક છે એટલે ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય. જ્યારે વિષુવવૃત્ત રેખા એટલે આ લંબ રેખા ત્યાં ચુંબકીય ક્ષેત્ર નિર્બળ હોય છે, કારણ કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાથી દૂર હોય છે. હવે સરખામણી માટેના કેટલાક મુદ્દા જોઈએ. પહેલું, ગજિયા ચુંબકને પણ સોલેનોઇડની જેમ મોટી સંખ્યાના વર્તુળ માર્ગીય પ્રવાહ ગણી શકાય. તો જેવી ગજિયા ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખા છે તેવી જ સોલેનોઇડની ચુંબકીય ક્ષેત્ર રેખા છે. હવે સોલેનોઇડમાં આ ચુંબકીય ક્ષેત્ર રેખા એ પ્રવાહધારિત ગાળાને લીધે રચાય છે. તો અહીં પણ આપણે એવું વિચારી શકીએ કે ગજિયા ચુંબકને પણ સોલેનોઇડની જેમ મોટી સંખ્યાના વર્તુળ માર્ગીય પ્રવાહધારિત ગાળા હોઈ શકે અથવા ગણી શકાય. બીજી સરખામણી, ગજિયા ચુંબકને અડધેથી કાપીએ તો આપણને ખબર છે કે દરેક ટુકડો એ સ્વતંત્ર ચુંબક તરીકે વર્તે છે. એટલે જો તમે આ ટુકડાને વચ્ચેથી કાપો તો આ બંને ટુકડા એ સ્વતંત્ર ચુંબક તરીકે વર્તે છે. અને તેવી જ રીતે જ્યારે આપણે સોલેનોઇડને વચ્ચેથી કાપીએ છીએ ત્યારે બે ટુકડા એ બે સોલેનોઇડ તરીકે વર્તે છે, પણ તેના ચુંબકીય ગુણધર્મો થોડા નબળા પડી ગયા હોય છે. એટલે જેવી રીતે ગજિયા ચુંબકના બે ટુકડા કરો તો દરેક ટુકડો સ્વતંત્ર ચુંબક તરીકે વર્તે, એવી જ રીતે સોલેનોઇડના બે ટુકડા કરો તો દરેક ટુકડો એ સ્વતંત્ર સોલેનોઇડ તરીકે વર્તે છે. ત્રીજી સરખામણી જોઈએ. ગજિયા ચુંબકની જેમ સોલેનોઇડમાં પણ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધગાળો રચે છે. તો તમે આકૃતિ જોઈ શકો કે જેવી રીતે ગજિયા ચુંબકમાં ચુંબકીય ક્ષેત્ર રેખા બંધગાળો રચે છે તેવી જ રીતે સોલેનોઇડમાં પણ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધગાળો રચે છે. આગળ, ગજિયા ચુંબક અને સોલેનોઇડને લીધે મળતા ચુંબકીય ક્ષેત્ર શોધવાના સૂત્ર એક સમાન મળે છે, જે આપણે આગળની થિયરીમાં જોયું હતું કે બંનેની અક્ષ પરના બિંદુએ ચુંબકીય ક્ષેત્ર B બરાબર μ0/4π2m/r³ અને બંનેની વિષુવવૃત્ત રેખા પરના બિંદુએ ચુંબકીય ક્ષેત્ર B બરાબર μ0/4π, ત્યાં અડધું હોવાથી 2 નો આવે, એટલે B બરાબર μ0/4π m/r³. એટલે ગજિયો ચુંબક અને સોલેનોઇડ એ બંનેને લીધે મળતી ચુંબકીય ક્ષેત્ર રેખા બધી જ રીતે સમાન હોય, ચુંબકીય ક્ષેત્ર શોધવાના સૂત્ર પણ સમાન હોય. ફરક છે માત્ર ચુંબકીય ડાયપોલ મોમેન્ટના સૂત્રમાં, કારણ કે આમાં ચુંબકીય ડાયપોલ મોમેન્ટનું સૂત્ર આગળ આપણે જોયું એ મુજબ ધ્રુવમાન P હોય અને લંબાઈ 2L હોય તો ચુંબકીય ડાયપોલ મોમેન્ટ M બરાબર P × 2L. જ્યારે સોલેનોઇડ કે ગુચડામાં ચુંબકીય ડાયપોલ મોમેન્ટનું સૂત્ર છે M બરાબર
NIA હવે આ ટોપિક માં આગળની થિયરી જોઈએ ગજિયા ચુંબક નું ધ્રુવમાન P કે Q એમ તો આપણને ખબર છે કે તમે જો કોઈ ગજિયા ચુંબક ની નજીક તેના ધ્રુવ ની નજીક કોઈ લોખંડ ની ખીલી લઈ જાઓ તો અમુક ગજિયો ચુંબક એવો હશે કે તેને ખૂબ જ પ્રબળતાથી આકર્ષે જ્યારે અમુક ગજિયો ચુંબક એવો હશે કે જે એટલું પ્રબળતાથી નહીં આકર્ષે એટલે આપણે અહીં કહી શકીએ કે આ બંને કેસમાં ગજિયા ચુંબકના ધ્રુવની પ્રબળતા જુદી જુદી છે ગજિયા ચુંબકના ધ્રુવની આ પ્રબળતાને જ તેનું ધ્રુવમાન P કે Q એમ કહે છે હવે આગળ આપણે સૂત્ર જોયું તો એ રીતે જો ગજિયા ચુંબકની લંબાઈ આપણે 2L ધારીએ તેના ધ્રુવમાનને P ધારીએ તો તેની ડાયપોલ મોમેન્ટ M બરાબર 2L ઇન્ટુ P પરથી 2L છેદમાં જશે તો P બરાબર M બાય ટ્વાઇસ L આના પરથી ધ્રુવમાન P ની વ્યાખ્યા આપવા માટે આ છેદ વાળું પદ જે ચુંબકની લંબાઈ છે તે આપણે એકમ ધારી લઈએ આ જો એકમ લઈએ તો P કોના બરાબર થશે તો M બરાબર એટલે આની વ્યાખ્યા આપણે આપી શકીએ ધ્રુવમાનની વ્યાખ્યા ચુંબકની એકમ લંબાઈ દીઠ મળતી ચુંબકીય ડાયપોલ મોમેન્ટને જ તે ચુંબકનું ધ્રુવમાન કહે છે તો ચુંબકની એકમ લંબાઈ દીઠ મળતી ચુંબકીય ડાયપોલ મોમેન્ટને જ તે ચુંબકનું ધ્રુવમાન કહે છે આગળ જેવી રીતે સ્થિત વિદ્યુતના સમીકરણમાં વિદ્યુતભાર Q હોય છે તેવી જ રીતે ચુંબકત્વમાં ધ્રુવમાન P હોય છે એટલે જેવી રીતે પહેલા ચેપ્ટર સ્થિત વિદ્યુતશાસ્ત્ર એમાં જે દરેક સૂત્રમાં Q ભાગ ભજવતો હતો તેવી જ રીતે ચુંબકત્વમાં તેવો જ ભાગ ધ્રુવમાન P ભજવે છે આ આપણે ઉદાહરણ લઈને સમજીએ તો પહેલા ચેપ્ટરમાં તમે જોયું કે જો તમે વિદ્યુત ક્ષેત્ર E માં કોઈ વીજભાર Q ને મૂકો તો તેના પર લાગતું બળ F બરાબર QE થાય તેવી જ રીતે જો આપણે ચુંબકીય ક્ષેત્ર B માં કોઈ ધ્રુવમાન P મૂકીએ તો તેના પર લાગતું ચુંબકીય બળ આના પરથી F બરાબર PB થાય તો અહીં F વિદ્યુત બળ તેવું અહીં ચુંબકીય બળ વિદ્યુત ક્ષેત્ર તેવું અહીં ચુંબકીય ક્ષેત્ર તો આના પરથી કહી શકીએ કે જેવો ભાગ અહીં Q ભજવે છે તેવો જ ભાગ અહીં ધ્રુવમાન P ભજવે છે બીજી સરખામણી જોઈએ બે વિદ્યુત ભારો Q1 અને Q2 ને જો આપણે R અંતરે મૂકીએ તો પહેલા ચેપ્ટરમાં જોયું તે રીતે તેમના પર લાગતું વિદ્યુત બળનું સૂત્ર F બરાબર 1 અપોન 4 પાઈ એપ્સાયલોન 0 Q1 Q2 બાય R સ્ક્વેર તેવી જ રીતે બે ધ્રુવમાન P1 અને P2 ને જો એકબીજાથી R અંતરે મૂકો તો તેમની વચ્ચે લાગતું ચુંબકીય બળ F બરાબર આપણને ખબર છે કે આગળ આપણે કીધું છે તે મુજબ વિદ્યુત શાસ્ત્રમાં જ્યાં કે 1 અપોન 4 પાઈ એપ્સાયલોન 0 આવે તે દરેક જગ્યાએ ચુંબકત્વમાં મ્યુ 0 અપોન 4 પાઈ લેવું એટલે આ બંને ધ્રુવમાન વચ્ચે લાગતું ચુંબકીય બળ F બરાબર મ્યુ 0 અપોન 4 પાઈ P1 P2 બાય R સ્ક્વેર તો અહીં તમે જોઈ શકો કે જેવો ભાગ Q ભજવે છે તેવો જ ભાગ અહીં ધ્રુવમાન P ભજવે છે અહીં તમે જોઈ શકો કે પહેલા ચુંબકનું ધ્રુવમાન P1 અને બીજા ચુંબકનું ધ્રુવમાન P2 એકબીજાથી R અંતરે છે તો તેમની વચ્ચે લાગતું બળ આ સૂત્રથી મળે અહીં એ બળ વિજાતીય ધ્રુવો હોવાથી આકર્ષી પ્રકારનું હશે જો સજાતીય ધ્રુવો હોત તો અપાકર્ષી પ્રકારનું હોત ત્યાર પછીનો પોઈન્ટ જોઈએ આ જે ધ્રુવમાન P છે તેનો આધાર ચુંબકના દ્રવ્યના પ્રકાર તેના મેગ્નેટાઇઝેશનની સ્થિતિ એટલે એ લોખંડની વસ્તુને ચુંબકત્વ કેવી રીતે કરેલું છે તેને મેગ્નેટાઇઝેશન કેવી રીતે કરેલું છે તેની સ્થિતિ પર અને
ચુંબકના આડછેદના ક્ષેત્રફળ આ ત્રણ વસ્તુ પર રહેલો છે. તો આ ચુંબકના આડછેદના ક્ષેત્રફળ પર કેવી રીતે આધાર રાખે એ આપણે આગળ જતા જોવાનું છે. ધ્રુવમાન પી એ અદિશ રાશિ છે. ધ્રુવમાન પી નો એકમ એમ્પિયર ઇન્ટુ મીટર છે. આ એકમ આપણે યાદ રાખવાનો છે. ધ્રુવમાન પી નો એકમ એમ્પિયર ઇન્ટુ મીટર છે. હવે ધ્રુવમાનના સંદર્ભમાં તમારે ચુંબકીય ડાયપોલ મોમેન્ટ જોવાની છે. તો જો ગજિયા ચુંબકની લંબાઈ 2L હોય અને તેનું ધ્રુવમાન P હોય તો ગજિયા ચુંબકની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ સદિશ M બરાબર P ઇન્ટુ 2L સદિશ. હવે ધ્રુવમાન P અદિશ રાશિ પણ ચુંબકીય ડાયપોલ મોમેન્ટ સદિશ રાશિ છે અને તેની દિશા S થી N તરફ હોય. જેવી રીતે વિદ્યુત ડાયપોલમાં સદિશ P ની દિશા માઇનસ ક્યુ થી પ્લસ ક્યુ તરફ હોય તેવી જ રીતે ચુંબકીય ડાયપોલમાં ચુંબકીય ડાયપોલ મોમેન્ટની દિશા એસ થી એન તરફ હોય. એટલે આ સરખામણી પરથી આપણે કહી શકીએ કે માઇનસ ક્યુ માઇનસ ક્યુ તરીકે અહીં એસ વર્તે અને પ્લસ ક્યુ તરીકે અહીં એન વર્તે છે. આના પરથી ચુંબકીય ડાયપોલ મોમેન્ટનો એકમ એમ્પિયર ઇન્ટુ મીટર સ્ક્વેર થશે. કારણ કે આપણે આગળ જોયું આનો એકમ એમ્પિયર ઇન્ટુ મીટર અને ચુંબકની લંબાઈ 2L એનો એકમ મીટર એટલે એમ્પિયર ઇન્ટુ મીટર ઇન્ટુ મીટર એટલે એમ્પિયર ઇન્ટુ મીટર સ્ક્વેર થશે.